વધીએ ગાંધીનગરમાં એક ચોંકાવનારી ઘટના બની। ઇન્સ્યોરન્સ સર્વેયર સુનિલ વ્યાસની ઓફિસમાં અકસ્માતે ફાયરિંગ થતા ઇન્દ્રજીત નામના એક શખ્સને છાતીના ભાગમાં ગોળી વાગી છે। ગંભીર રીતે ઘાયલ થયેલા આ શખ્સને હાલ તો પ્રાથમિક સારવાર માટે અપોલો હોસ્પિટલ ખસેડવામાં આવ્યો તો પોલીસે પણ આ દિશામાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે। આપને જણાવી દઈએ કે એક યુવાનને ગોળી વાગી હતી। અકસ્માતે ફાયરિંગની આ સમગ્ર ઘટના હતી। પોલીસ આ સમગ્ર મામલે હાલ તપાસ કરી રહી છે। ગાંધીનગર સેક્ટર 21 માં સુનિલ વ્યાસ ઇન્સ્યોરન્સ સર્વેયરની ઓફિસમાં અચાનક જ ફાયરિંગ થતા પોલીસ દોડતી થઈ હતી અને પોલીસે તપાસ શરૂ કરી છે। ઇન્સ્યોરન્સ સર્વેયર સુનિલ વ્યાસની આ ઓફિસ છે કે જ્યાં મિત્રો રિવોલ્વર જોતા હતા તે દરમિયાન અકસ્માતે ગોળી છૂટતા ફાયરિંગ થયું હતું અને તેમાં ઇન્દ્રજીત ગોહિલ નામનો જે યુવક છે તેને છાતીના ભાગે ગોળી વાગતા તેને સારવાર માટે એપોલો હોસ્પિટલમાં ખસેડવામાં આવેલ છે। ફાયરિંગની ઘટનાની જાણ થતાં સેક્ટર 21 પોલીસ ઘટના સ્થળે દોડી આવી છે અને જે સ્થળે ફાયરિંગ થયું હતું તે તપાસ કરી રહી છે। આપ જોઈ રહ્યા છો આ એ જ રિવોલ્વર છે કે જેના થકી ફાયરિંગ થયું હતું અને એક ફૂટેલો કારતૂસ પણ અહીં મળી આવ્યો છે। ગાંધીનગર પોલીસે એફએસએલની મદદ લીધી છે અને આ ફાયરિંગની ઘટના પાછળ કયા કારણો જવાબદાર છે તે અંગે તપાસ શરૂ કરી છે। સુનિલ વ્યાસની આ ઓફિસનો આ એક ભાગ છે અને બીજા ભાગે ઓઇલ વિક્રેતાની દુકાન છે। પ્રારંભિક તબક્કામાં આ ઘટનાને છુપાવવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા પરંતુ પોલીસે શોધી કાઢ્યું હતું કે કયા સ્તરે ફાયરિંગ થયું છે અને કોના દ્વારા કરવામાં આવ્યું છે। હાલ પોલીસ પ્રાથમિક કાનૂની કાર્યવાહી શરૂ કરી છે અને આ ઘટના પાછળ કયા કારણો જવાબદાર છે તે અંગે તપાસ શરૂ કરવામાં આવે છે। પ્રાથમિક તારણ મુજબ અકસ્માતે ગોળી છૂટી હોવાનું માનવામાં આવી રહ્યું છે પરંતુ જેને ગોળી વાગી છે તે તથા આ સ્તરે જે લોકો હાજર હતા તેઓની પૂછપરછ બાદ જ સ્પષ્ટ થશે કે ખરેખર શું ઘટના ઘટી હતી। કેમેરામેન મનીષ કડિયા સાથે યુનુસ ગાઝી, TV9।